પેશન્ટ વિથ હાઇપોવોલેમિક શોક હોય તો ઓલ ઓફ થિંગ અકર. ઓકે, બ્લડ સપ્લાય ઘટશે કેનો, તો સ્કિનનો જીઆઈ ટ્રેક મસલનો પણ નહીં થાય કેનો, તો ઇટ ઇઝ પરફ્યુઝન ટુ ધ કિડની ઇઝ નોટ ગોના ડિક્રીઝ. ઓકે, મોસ્ટ કોમન સાઇટ ઓફ બ્રેકિયલ સિસ્ટ. ઓકે, બ્રેકિયલ સિસ્ટનું કહેવાય જંક્શન ઓફ અપર અને મિડલ થર્ડ ઓફ સ્ટર્નોક્લેડોમાસ્ટર. ઓકે, અપર અને મિડલ થર્ડ ઓફ ધ સ્ટર્નોક્લેડોમાસ્ટર. ઓકે, હવે રિનલ સેલ કેન્સર હોય મોસ્ટ કોમન સિમ્ટમ્સ શું? હેમેટોરિયા. મોસ્ટ કોમન પેરાનિયોપ્લાસ્ટિક હોય તો ઇન્ક્રીઝ ESR ફોલોડ બાય હાઇપરટેન્શન, એનિમિયા, કેલ્શિયમ. ઓકે, મોસ્ટ કોમન મેટાસ્ટેસિસ ટુ લંગ. ઓકે, કેનોન બોલ મેટ્સ રિનલ સેલમાં. એટલે લિમ્ફ નોડ હશે પુઅર પ્રોગ્નોસિસ છે. ઓકે, એમ્બોલાઇઝેશન કેન બી ટ્રાઈડ. ઓકે, તો પેશન્ટ કેવી રીતે હશે? રિનલ હાઇપોટેન્સિવ પેશન્ટ વિથ ફ્લેંક પેન, હેમેટોરિયા, રેપિડ વેઇટ લોસ. ક્લિયર સેલ મોસ્ટ કોમન એસોસિએટ બોન ઇપેલિન્ડો, ટ્યુબરસ સ્ક્લેરોસિસ આર એસોસિએટેડ है. ક્રોમોફોબનું બેસ્ટ પ્રોગ્નોસિસ. ઓકે, ક્રોમોફોબનું બેસ્ટ પ્રોગ્નોસિસ છે એસોસિએટ વિથ બર્થ હોક દુબે, લોસ ઓફ મલ્ટિપલ ક્રોમોઝોમ. અને કલેક્ટિંગ ટાઈપ હશે શું? વર્સ્ટ પ્રોગ્નોસિસ. કલેક્ટિંગનું વર્સ્ટ. ઓકે, મોસ્ટ કોમન કોઝ ઓફ સ્કિન ગ્રાફ્ટ ફેલિયર. ઓકે, સ્કિન ગ્રાફ્ટ ફેલિયર હોય તો હેમેટોમા સ્કિન ગ્રાફ્ટ ફેલિયરનું. ઓકે, ઓકે, પછી ટ્રેકિયોઇસોફેજિયલ ફિસ્યુલા હોય એટલે મોસ્ટ કોમન ટાઈપ સી. ઓકે, ટાઈપ સી કેવું હોય? ઉપરથી આવે નીચેથી આવે તો ટાઈપ સી. મોર્ગેકની હર્નિયા છે તો હર્નિયા ઇન ઇન્ટિરિયર પાર્ટ ઓફ ડાયાફ્રામ. ઓકે, વિથ ડિફેક્ટ બિટવીન સ્ટર્નલ અને કોસ્ટલ અટેચમેન્ટ. ઓકે, એન્ટિરિયર પાર્ટ ઓફ ડાયાફ્રામ વિથ ડિફેક્ટ બિટવીન સ્ટર્નલ અને કોસ્ટલ અટેચમેન્ટ. મોસ્ટ કોમન ઓર્ગન હર્નિએટ્સ ઇઝ ટ્રાન્સવર્સ કોલોન. ઓકે, મોર્ગેગ્રીમાં મોસ્ટ કોમન કયું થાય? તો ટ્રાન્સવર્સ કોલોન, ડિફેક્ટ બિટવીન સ્ટર્નલ અને કોસ્ટલ અટેચમેન્ટ. મોસ્ટ કોમન જીઆઈ એટ્રેઝિયા તો ડ્યુડેનલ છે. મોસ્ટ કોમન ગોલ્ડસ્ટોન એશિયનમાં તો પિગમેન્ટ છે. એક્સ્ટ્રા મેડ્યુલરી પેગેટ્સ કોમનલી સીન ઇન વલ્વા. ઓકે, એક્સ્ટ્રા મેમરી પેગેટ્સ જે છે કોમનલી સીન ઇન વલ્વા. એક્સ્ટ્રા મેમરી પેગેટ્સ કોમનલી સીન ઇન વલ્વા. ઓકે, મોસ્ટ કોમન કોઝ ઓફ હાઇપરકેલ્સિમિયા ઇન ધ હોસ્પિટલાઇઝ પેશન્ટ દેટ ઇઝ મેલિગ્નન્સી. મેલિગ્નન્સી મોસ્ટ કોમન કોઝ ઓફ હાઇપરકેલ્સિમિયા હોસ્પિટલાઇઝ પેશન્ટ. આર્ટેરિયલ હશે અને વેનસ અલ્સર. તો વેનસ અલ્સર લોઅર 1/3 ઓફ ધ લેગમાં હશે, લોઅર 1/3. અને આર્ટેરિયલ લેટરલ મેલ્યુલસ અને ટીબીએલ આસ્પેક્ટ ઓફ ધ લેગ. ઓકે, આર્ટેરિયલ લેટરલ મેલ્યુનસમાં હશે અને ટીબીએલ આસ્પેક્ટ અને લોઅર 1/3. મોસ્ટ કોમન ઓર્ગેનિઝમ કોઝિંગ માઇકોટિક એન્યુરિઝમ. એરોટામાં થાય એને કરે કોણ? સ્ટેફાઇલોકોકસ માઇકોટિક આર્ચોફેરોટામાં. ઓકે, મેલિગ્નન્ટ મેલેનોમા મોસ્ટ કોમન ટાઈપ દેટ ઇઝ સુપરફિશિયલ સ્પ્રેડિંગ. ઓકે, સુપરફિશિયલ સ્પ્રેડિંગ મેલેનોમા મોસ્ટ કોમન ટાઈપ. ઓકે, ઇન્ફન્ટ ચિલ્ડ્રનમાં મોસ્ટ કોમન ન્યુરોબ્લાસ્ટોમા. મોસ્ટ કોમન એક્સ્ટ્રા ક્રેનિયલ સોલિડ ટ્યુમર ઇન ઇન્ફન્ટ અને ચિલ્ડ્રનમાં કયું? તો ન્યુરોબ્લાસ્ટોમા. એક્સ્ટ્રા ક્રેનિયલ સોલિડ ટ્યુમર ઇન્ફન્ટ ચિલ્ડ્રનમાં. પેનક્રિયાટિક કેન્સર મોસ્ટ કોમન હેડમાં થાય. બરાબર. ઇલિયસ જે છે, ઇલિયસ દેટ ઇઝ ડિસરપ્શન ઓફ ધ નોર્મલ પ્રોપલ્સિવ એક્ટિવિટી. ઇલિયસ એ શું થાય? નોર્મલ પ્રોપલ્સિવ એક્ટિવિટી ડિસ્ટર્બ થઈ જાય. અકર ઇન કન્ડિશન વિથ વોલ્યુમ ડેફિસિટમાં થાય. આ ક્વેશ્ચન આવ્યો તો ખોટો પડે બાજુ. ઓકે, વોલ્યુમ ડેફિસિટમાં થાય ઇલિયસ. એપલ કોર્સાઇન મોસ્ટ કોમન લેફ્ટ કોલોનમાં એપલ કોર્સાઇન મોસ્ટ કોમન. ઓકે, હાઇપરનેફ્રોમા ઓર રિનલ સેલ કાર્સિનોમા ડાયગ્નોસ્ટિક CT સ્કેન એબડોમિનલ પેલ્વિસ. ઓકે, હાઇપરનેફ્રોમા ઓર રિનલ સેલ કાર્સિનોમા ડાયગ્નોસ્ટિક તો CT સ્કેન એબડોમિનલ પેલ્વિસ. લીવર ટ્રાન્સપ્લાન્ટ હોય એમાં મોસ્ટ કોમન ઇન્ડિકેશન ચાઇલ્ડમાં તો બિલિયરી એટ્રેઝિયા, યસ. એડલ્ટમાં નોન કોલેસ્ટેટિક. ઓકે, દેટ ઇઝ હેપેટાઇટિસ BC અને એલ્કોહોલિક લિવર સિરોસિસ. ઓકે, નોન કોલેસ્ટેટિક હશે હેપેટાઇટિસ BC અથવા એલ્કોહોલિક નોન કોલેસ્ટેટિક. મોસ્ટ કોમન કોઝ ઓફ હાઇડ્રોનેફ્રોસિસ ઇન પ્રીનેટલ USG. ઓકે, હાઇડ્રોનેફ્રોસિસનું મોસ્ટ કોમન કોઝ ઇન પ્રીનેટલ USG હોય તો યુરેટરોપેલ્વિક જંક્શન ઓબ્સ્ટ્રક્શન થઈ જાય, હાઇડ્રોનેફ્રોસિસનું કોઝ છે. ઓકે, થાઇરોઇડોક્ટોમી પોસ્ટ ઓપરેટિવ રૂમ સડનલી ડિસ્પનિયા સ્ટ્રાઇડર મોસ્ટ કોમન કોઝ ડેવલપમેન્ટ ઓફ હેમેટોમા હશે તો થાઇરોઇડોક્ટોમી કરશું ને પોસ્ટ ઓપરેટિવ રૂમમાં સડનલી ડિસ્પનિયા સ્ટ્રાઇડર થઈ જાય, દેટ ઇઝ ડેવલપમેન્ટ ઓફ હેમેટોમા. યસ, ડેવલપમેન્ટ ઓફ હેમેટોમા કીધું હતું. મોસ્ટ કોમન લોકેશન ઓફ કાર્સિનોમા ઓફ ધ એપેન્ડિક્સ. ઓકે, દેટ ઇઝ ટીપ ઓફ અપેન્ડિક્સમાં. ઓકે, મોસ્ટ કોમન લોકેશન કીધું હોય કાર્સિનોઇડ ટ્યુમર ઓફ ધ અપેન્ડિક્સ. કાર્સિનોઇડ ટ્યુમરની મોસ્ટ કોમન લોકેશન અપેન્ડિક્સમાં કહે તો ટીપ ઓફ અપેન્ડિક્સ. ટ્યુમર મોસ્ટ કોમન ડેવલપમેન્ટ ટ્યુમર મોસ્ટ કોમન ડેવલપિંગ અનડિસેન્ડન્ટ ટેસ્ટિસ હોય તો એમાં કયું બનશે? તો સેમિનોમા મોસ્ટ કોમન સેમિનોમા. તો બરાબર. સ્પ્લેનેક્ટોમી મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન તો લેફ્ટ લોઅર લોબ એટેલેક્સિસ. મોસ્ટ કોમન સાઇટ ફોર એસેસરી સ્પ્લીન તો સ્પ્લીન ઇન હાઇલમ. સ્પ્લેનિક હાઇલમ મોસ્ટ કોમન સાઇટ છે એસેસરી સ્પ્લીનની. ઓકે, એનલ કેન્સર હોય મોસ્ટ કોમન તો સ્ક્વેમસ સેલ મોર દેન બેઝલ સેલ.
અને લિમ્ફ નોડ મેટાસ્ટેસિસ હશે, ઓકે, લિમ્ફ નોડ મેટાસ્ટેસિસ દેટ ઇઝ ઇન્ગ્વાઇનલ અને મેટ્સ ટુ ધ લીવર અને લંગ. લિમ્ફ નોડ કહે તો ઇન્ગ્વાઇનલ અને મેટ્સ કહે તો લીવર લંગ. મોસ્ટ કોમન સાઇટ ઓફ ગેસ્ટ્રિક કેન્સર દેટ ઇઝ લેઝર કર્વેચર નિયર ઇન્સિઝુરા. ઓકે, મોસ્ટ કોમન સાઇટ ગેસ્ટ્રિક કેન્સરની કહીએ તો લેઝર કર્વેચર નિયર ઇન્સિઝુરા. ઓકે, મોસ્ટ કોમન ઇન્વોલ્ડ આર્ટરી ઇન ધ સ્યુડો એન્યુરિઝમ. ઓકે, તો ફિમોરલ આર્ટરી. અને ઇસ્કેમિક કોલાઇટીસ હોય તો મોસ્ટ કોમન સ્પ્લેનિક ફ્રેક્ચર. ઇસ્કેમિક કોલાઇટીસ હોય તો મોસ્ટ કોમન સ્પ્લેનિક ફ્રેક્ચર. ઓકે, પછી મોસ્ટ કોમન એક્સ્ટ્રાકોલોનિક કેન્સર ઇન પેશન્ટ વિથ મ્યુટેશન ઇન ધ MMR જીન મિસમેચ રિપેર જીનમાં મોસ્ટ કોમન એક્સ્ટ્રાકોલોનિક કેન્સર દેટ ઇઝ એન્ડોમેટ્રિયોઇડ કેન્સર. ઓકે, ઓટોઝોમલ ડોમિનેન્ટ મ્યુટેશન ઇન ધ DNA મિસમેચ રિપેર જીન. ઓકે, મોસ્ટ કોમન સીન ઇન રેટ્રોપેરિટોનિયલ સ્પેસ લાઇપોસાર્કોમા. વિપલની મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન શું છે? ડિલેડ ગોસ્ટ્રિક એમ્પથિંગ. મોસ્ટ કોમન સાઇટ ઓફ બ્લડ બોર્ન મેટાસ્ટેસિસ ઇન પેશન્ટ વિથ રેક્ટલ કેન્સર તો લીવર. ઓકે, બ્લડ બોર્ન મેટાસ્ટેસિસની મોસ્ટ કોમન સાઇટ કહીએ ઇન પેશન્ટ વિથ રેક્ટલ કેન્સર દેટ ઇઝ લીવર. ઓકે, હેમોબિલિયા મતલબ બીડિંગ ઇન ધ બિલિયરી ટ્રી. મોસ્ટ કોમન કોઝ શું હોય તો એટ્રોજેનિક ટ્રોમા જશે હિમોબિલિયાની. લોંગ સ્ટેન્ડિંગ એક્લેઝિયા કાર્ડિયા હોય તો સ્ક્વેમસ સેલ કાર્સિનોમા થઈ જાય. મોસ્ટ કોમન પ્રેઝન્ટેશન ઓફ મેકલ ડાયવર્ટિક્યુલી તો લોઅર GI બ્લીડિંગ. આ ક્વેશ્ચન તો ખોટો પડે તો ઓકે, મેકલ ડાયવર્ટિક્યુલીની મોસ્ટ કોમન પ્રેઝન્ટેશન કે તો લોઅર GI બ્લીડિંગ. ઓકે, ઇસોફેજિયલ કેન્સરની વાત કરીએ, ઇસોફેગસ કેન્સર સોરી, તો T1A અને B. એ મતલબ રેસ્ટ્રિક્ટેડ ટુ ધ મસ્ક્યુલારિસ મ્યુકોઝા, B મતલબ સબમ્યુકોઝા. T1 યાદ રાખો, એ મતલબ મસ્ક્યુલારિસ મ્યુકોઝા, B મતલબ સબમ્યુકોઝા, T2 મતલબ મસ્ક્યુલારિસ પ્રોપ્રિયા T2, 3 મતલબ એડવેન્ટેશિયા, T4A અને B એમાં રિસેક્ટેબલ અનરિસેક્ટેબલ. તો ફેરવે છે કે અહીંયા જ ફેરવશે. ઓકે, તો T1A મસ્ક્યુલારિસ મ્યુકોઝા, પછી સબમ્યુકોઝા મસ્ક્યુલારિસ પ્રોપિયા, એડવેન્ટેશિયા, રિસેક્ટેબલ અનરિસેક્ટેબલ. ઓકે, ચોલિંગલ ઇન્સિડન્ટ ડાયગ્નોસિસ ઓફ ગેસ્ટ્રિક pH લેસ દેન 2.5, સીરમ ગેસ્ટ્રિન મોર દેન 1000 પિકોગ્રામ પર ml. pH ઘટી ગયું અને સીરમ ગેસ્ટ્રિન 1000થી વધી ગયું. યર્સિનિયા એન્ટેરોકોલાઇટિકા મિમિક્સ appendicitis. ઓકે, નોન હીલિંગ સર્જિકલ ઇન્સિઝન મોસ્ટ કોમન કોઝ ઇન્ફેક્શન. ઓકે, નોન હીલિંગ સર્જિકલ ઇન્સિઝન હોય મોસ્ટ કોમન કોઝ ઇન્ફેક્શન. ઓકે, પેપિલરી હોય મોસ્ટ કોમન ડિસેસ્ટાઇટ. તો પેપિલરી હોય તો એમાં લંગ હતું. ઓકે, ફોલિક્યુલરમાં બોન હતું તો ક્વેશ્ચન હતો ફોલિક્યુલર બોન. મેડ્યુલરીમાં લીવર. ઓકે, અને થાઇરોઇડમાં લંગ. ઓકે, તો થાઇરોઇડમાં પેપિલરી, પીટીમાં લંગ, ફોલિક્યુલરમાં બોન અને મેડ્યુલરીમાં લીવર. ઓકે, મેડ્યુલરીમાં લીવર, પીટીમાં લંગ, સોરી નોટ થાઇરોઇડ, ધીસ ઇઝ પેપિલરી, ફોલિક્યુલર, મેડ્યુલરી. શાયદ ભૂલ થઈ ગઈ. ઓકે, એકાદ. ઓકે, પછી મોસ્ટ કોમન પેનક્રિયાટિક મેલિગ્નન્સી એડિનોકાર્સિનોમા. કરેક્ટ કરશું પછી. મોસ્ટ કોમન પેનક્રિયાટિક મેલિગ્નન્સી દેટ ઇઝ એડિનોકાર્સિનોમા. પેશન્ટ વિથ એબ્ડોમિનલ પેઇન, ઇન્ક્રીઝ ફ્રીક્વન્સી એન્ડ એર બબલ ઇન યુરિન. ઓકે, એબ્ડોમિનલ પેઇન હતું, ફ્રીક્વન્સી વધારે હોય અને એર બબલ ઇન યુરિન દેટ ઇઝ ન્યુમેટોસિલ. ઓકે, હિસ્ટ્રી ઓફ ડાયવર્ટિક્યુલાઇટિસ, કોલોવેસાઇકલ ફિસ્ચ્યુલા. ટૂંકમાં યાદ રાખો, એર બબલ ઇન યુરિન હતું, ઇન્ક્રીઝ ફ્રીક્વન્સી, પેશન્ટ એબ્ડોમિનલ પેઇન, હિસ્ટ્રી ઓફ ડાયવર્ટિક્યુલાઇટિસ દેટ ઇઝ કોલોવેસાઇકલ ફિસ્ચ્યુલા. કોલોવેસાઇકલ. ઓકે, મોસ્ટ કોમન લોકેશન ઓફ એનાલ તો પોસ્ટિયર મિડલાઇન છે. ઓકે, H. pylori મોસ્ટ કોમન પોલિપ દેટ ઇઝ હાઇપરપ્લાસ્ટિક. H. pylori હાઇપરપ્લાસ્ટિક. ઓકે, પેઇનલેસ પેઇન રેક્ટલ બ્લીડિંગ, કોલોનોસ્કોપી કરી. ઓકે, કોલોનોસ્કોપી કરી પેઇનલેસ રેક્ટલ બ્લીડિંગ હોય, પેઇનલેસ પર રેક્ટલ બ્લીડિંગ. એન્જિયોડિસ્પ્લેઝિયા મોસ્ટ કોમન સાઇટ સિકમ. ઓકે, એન્જિયોડિસ્પ્લેઝિયાની મોસ્ટ કોમન સાઇટ કે દેટ ઇઝ સિકમ. મોસ્ટ કોમન માસ ઇન પીડિયા, મીડિયસ્ટેલ પીડિયામાં તો ન્યુરોજેનિક ટ્યુમર. પીડિયામાં ન્યુરોજેનિક ટ્યુમર. ઓકે, વી હેવ ડન